જય શ્રી કૃષ્ણ. મારું નામ કાંતિલાલ વાટલિયા છે. મારો PRN નંબર 20 72 95 207295 છે. શ્લોક પઠન અધ્યાય 12. આપણે શરૂઆત પ્રાર્થનાથી કરીશું. વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ દ્વાદશોऽધ્યાયઃ. અર્જુન ઉવાચ એવં સતતયુક્તા યે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમવ્યક્તં તેષાં કે યોગવિત્તમાઃ. શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ્ય મનો યે માં નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતાસ તે મે યુક્તતમા મતાઃ. યે ત્વક્ષરમનિર્દેશ્યમ અવ્યક્તં પર્યુપાસતે સર્વત્ર ગમચિન્ત્યં ચ કૂટસ્થમચલં ધ્રુવં સંનિયમ્યેન્દ્રિયગ્રામં સર્વત્ર સમબુદ્ધયઃ તે પ્રાપ્નુવન્તિ મામેવ સર્વભૂતહિતે રતાઃ. ક્લેશોऽધિકતરસ્તેષાં અવ્યક્તાસક્તચેતસાम् અવ્યક્તા હિ ગતિર્દુઃખં દેહવદ્ભીરવાપ્યતે યે તુ સર્વાણિ કર્માણિ મયિ સંન્યસ્ય મત્પરાઃ અનન્યેનૈવ યોગેન માં ધ્યાયન્ત ઉપાસતે તેષામહં સમુદ્ધર્તા મૃત્યુ સંસાર સાગરાત. ભવામિ ન ચિરાત પાર્થ મય્યાવેશિત ચેતસામ મય્યેવ મન આધત્સ્વ મયિ બુદ્ધિં નિવેશય નિવિશિષ્યસि મય્યેવ અત ઉર્ધ્વં ન સંશય. અથ ચિત્તં સમાધાતું ન શક્નોષિ મયિ સ્થિરम् અભ્યાસ યોગેન તતો મામિચ્છાપ્તું ધનંજય. અભ્યાસેપ્યસમર્થોऽસि મત્કર્મ પરમો ભવ મદર્થમપી કર્માણિ કુર્વन् સિદ્ધિમવાપ્સ્યસि. અથૈતદપ્યશક્તોऽસि કર્તું મધ્યગમાશ્રિતઃ સર્વકર્મફલત્યાગં તતઃ કુરુ યતાત્મવાન. શ્રેયો હિ જ્ઞાનમભ્યાસાચ્ જ્ઞાનાत् ધ્યાનં વિશિષ્યતે ધ્યાનાत् કર્મફલત્યાગસ્ ત્યાગાत् શાન્તિરનંતરम्. અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્રઃ કરુણ એવ ચ નિર્મમો નિરહંકારઃ સમદુઃખ સુખક્ષમી સંતુષ્ટઃ સતતં યોગી યતાત્મા દૃઢનિશ્ચયઃ મય્યર્પિતમનો બુદ્ધિર્ યો મદ્ભક્તઃ સ મે પ્રિયઃ. યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ યઃ હર્ષામર્ષભયોદ્વેગૈર્મુક્તો યઃ સ ચ મે પ્રિયઃ. અનપેક્ષઃ શુચિર્દક્ષ ઉદાસીનો ગતવ્યથઃ સર્વારંભ પરિત્યાગી યો મદ્ભક્તઃ સ મે પ્રિયઃ. યો ન રષ્યસી ન દ્વેષ્ટિ
ન શોચતી ન કાંક્ષતી શુભ પરિત્યાગી ભક્તિમાન્ય સમે પ્રિય સમશત્રૌ ચ મિત્રે ચ તથા માનાપમાનયો શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગ વિવર્જિત તુલ્ય નિંદાસ્તુતિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેતસ્થિરમતિર ભક્તિમાન્યે પ્રિયો નરઃ ये तु धर्मामृतमीदं ये तु धर्म्यामृतमेदं यथोक्तं पर्युपासते श्रद्दधाना मत्परमा भक्तास्तेतीव मे प्रियाः ओम तत्सदिति श्रीमद्भगवद्गीतासु उपनिषत्सु ब्रह्म विद्यायां योगशास्त्रे श्रीकृष्णार्जुन संवादे भक्ति योगो नाम द्वादशोऽध्यायः ओम श्री कृष्णार्पणमस्तु। આપણે પ્રાર્થના લઈશું। યોગેશમ સચ્ચિદાનંદમ વાસુદેવ વ્રજય પ્રિયમ વાસુદેવ વ્રજ પ્રિયમ ધર્મ સંસ્થાપકમ વીરમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુમ। અહીં 12મા અધ્યાયના શ્લોકનું પઠન પૂર્ણ થાય છે। જય શ્રી કૃષ્ણ।